બાદ જ્ઞાન ભક્તિમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જો આપ આર્થિક, શારીરિક અને માનસિક સમસ્યાઓથી પીડાઈ રહ્યા હો તો તેના માટે શાસ્ત્રોમાં કેટલાક અતૂટ અને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવ્યા છે, જે કરવાથી આ તમામ સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકાય છે. તો તે ઉપાયો જણાવશે શાસ્ત્રીય વિનોદભાઈ પંડ્યા. તો આવો એમની પાસેથી આ સચોટ શાસ્ત્રીય ઉપાય જાણીએ. નમસ્તે સૌ દર્શક મિત્રો ને સૌ દર્શક મિત્રો, જય દ્વારિકાધીશ, જય કાળિયા ઠાકર, જય રણછોડ, જય ચામુંડા, જય માતાજી, સર્વદેવોને સર્વ સંપ્રદાયોને પ્રણામ. આવો જ્ઞાન તરફ જઈએ, જ્ઞાનની કેડી ઉપર પગરવ માંડીએ, થોડું જ્ઞાન પ્રાપ્ત કરીએ. મનુષ્ય જન્મ ભોગ ભોગવવા માટે મળ્યો નથી, મનુષ્ય જન્મ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે મળ્યો છે. ગાય, ભેંસ વગેરે પ્રાણીઓ સત્સંગ કરી શકતા નથી, સ્તુતિ બોલી શકતા નથી. જ્ઞાનનો અધિકાર માત્ર ને માત્ર મનુષ્યને પ્રાપ્ત થયેલો છે, અને એટલા માટે કે અંતે ઉત્તમ ગતિ પ્રાપ્ત કરવાની છે. એટલે જ્ઞાન ભક્તિ રોજ એક નાનો દીવો પ્રગટ કરીએ છીએ, અને ટીપે ટીપે સરોવર ભરાય, એક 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 દીવાની હારમાળા કરીએ, કેટલું સુંદર આપણું જીવન બને. તો આજનો વિષય એ ધર્મ, જ્ઞાન, વિજ્ઞાન દરેક ઉપર આધારિત છે. અને આજનો વિષય એ દરેક ઘરમાં એકાદ વ્યક્તિને પરેશાન કરે જ છે, અને ઘણી વ્યક્તિઓ તો રાત્રે સૂઈ શકતી નથી, એટલી બધી તકલીફ હોય છે. અને આજનો વિષય છે ચામડીના રોગો. મારી પાસે અનેક લોકો આવે છે કે ચામડી ઉપર ચકામા થઈ જાય, કાળા ડાઘા પડે, નાની દીકરીઓ હોય 10મા 12મા ભણતી તો બંને ગાલ ખીલથી ભરાઈ જાય, મોઢા ઉપર ખીલ નીકળે, દીકરાઓ હોય તો દીકરાઓને પણ મોઢા ઉપર લાલ કલરના ખીલ નીકળે, આખું મોઢું વિકૃત જેવું લાગે. અને આવું કેમ થાય છે? એના માટે આપણો ધર્મ શું કહે છે, વિજ્ઞાન શું કહે છે? અને પછી એમાં ધ્યાન ન રાખો તો સોયરાસિસ થાય, આગળ જતા આખા શરીરે પછી એ પકડી લે. અને સોયરાસિસની કોઈ દવા જ નથી, હોય છે પણ એ લાગુ પડતી નથી. તો ચામડીના રોગ, દાદર છે, ખસ છે, ખરજવું છે, ફોડકા છે, આ દરેક ઘરની અંદર એકાદ વ્યક્તિને તો પરેશાન કરતી. અને એનું મેં મુખ્ય કારણ છે, મારે આજની પેઢીને કહેવું છે, ખાન પાન. આજનું જે ખાન પાન છે, આજના કેમિકલ યુક્ત તેલ, ત્યાર પછી બર્ગર, પીઝા ને એવું બધું જે ચાઇનીઝ વસ્તુઓ છે, એ બધી તમે આરોગ્ય, એની અંદર એટલા બધા તેજ મસાલા નાખેલા હોય, પંજાબી વસ્તુઓ છે, તીખ તીખી તમતમતી, એમાં એટલી બધી વસ્તુઓ નાખેલી હોય, તજ, લવિંગ ને તેજ પત્તા ને એટલું બધા મસાલા નાખેલા હોય, ત્યારે તમને ટેસ્ટી લાગે છે. અને અંદર ગ્રેવી નાખેલી હોય, અને ગ્રેવી શેની હોય પાછી, આદુ, લસણ, ડુંગળી એની ગ્રેવી બનાવેલી હોય, એસેન્સ, કલર એ બધું જ પેલો વઘાર થઈ જાય પછી ગ્રેવી નાખે એની અંદર. મેં તો બનતા પણ જોયું છે. હવે આવી વસ્તુ તમે રોજ આરોગો એટલે તમારી ચામડી ઉપર એની અસર થાય થાય ને થાય. ધીરે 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 એ એસિડ તમારા લોહીને અશુદ્ધ કરે, તમારા લોહીની અંદર એ એસિડ જમા થાય, અને એ એસિડ ક્યાં હુમલો કરે, ચામડી ઉપર હુમલો કરે, મગજ ઉપર હુમલો કરે, કઈ ગમે નહીં, માથું દુખે. તો આજનો જે ખોરાક છે, અને આજના મારા જે યુવાન મિત્રો છે, એને મારે હાથ જોડવા છે, ઘરની રોટલી, ભાખરી, ખીચડી, અરે ઘરે ભજીયા બનાવીને ખાઓ ને ભાઈ, તમને કોણ ના પાડે છે? ઢોકળા ખાઓ, ખમણ ખાઓ, આપણા પૂર્વજો બધું મૂકીને ગયા છે. પણ અત્યારે જે બહારની વાનગીઓ મળે છે અને સોસ નાખે પાછો કાળા રંગનો, તો આ બધું ખાઈને પછી ક્યાં જશો તમે? એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, 10 વર્ષ તમને ચામડીના રોગ થશે, થશે ને થશે. તો આજનું ખાનપાન. હવે જઈએ આપણે ધર્મ ઉપર, કે ચામડીના માલિક જ્યોતિષની અંદર ભગવાન સૂર્યનારાયણને કહ્યા છે, આપણી ચામડી ઉપર સૂર્યનારાયણનું પ્રભુત્વ છે. એટલે મોટાભાગે જેની કુંડળીમાં ઉચ્ચ રાશિમાં સૂર્ય બેઠો હોય, સિંહ રાશિમાં સૂર્ય બેઠો હોય, એની ચામડી એકદમ આમ સોનેરી રંગની હોય અને જગારા મારતી હોય, અને સૂર્ય જ્યારે જન્મ કુંડળીમાં શનિ સાથે, રાહુ સાથે, કેતુ સાથે અશુભ સ્થિતિમાં આવે, ત્યારે મોટાભાગે ચામડીને લગતા દર્દ થતા હોય છે. અને મેં ઘણા માતા બહેનોને ઉપાય બતાવ્યા છે અને સારું પરિણામ આવ્યું છે એનું.
ધ્યાન રાખજો, સારું પરિણામ મળેલું છે. એટલે જેને પણ આવા આઠીલા દર્દો થયા હોય એ લોકોએ સૂર્યની ઉપાસના કરવી જોઈએ. દરરોજ સવારે ઉઠી સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ. આદિત્ય હૃદયમ છે, સૂર્યના 12 નામ સ્તોત્ર છે, ભાઈ આદિત્ય મંડળ સ્તોત્ર છે, આ ઘણા બધા સ્તોત્ર છે સૂર્યનારાયણના. એક આદુ સ્તોત્ર રોડ લેવું જોઈએ, ગાયત્રી મંત્રના જપ કરવા જોઈએ. તો સૂર્યની કૃપા, દર રવિવારે મીઠા વગરનું જમી એક ટાઈમ ઉપવાસ કરવો જોઈએ. જ્યારે સપ્તમી હોય, એક સુદ ને વદ બે સાતમ આવે, એ દિવસે કમળ લાવી અને દાદાને અર્પણ કરવું જોઈએ. તો આ રીતે કરવાથી સૂર્યની કૃપાથી સોયરાસિસ જેવા રોગો પણ મેં મટતા જોયા છે. એ સૂર્યનારાયણની ઉપાસના કરવી જોઈએ. અને આપણા રવીન્દ્રનાથ ટાગોર કહેતા કે સૂર્ય સ્નાન કરવું જોઈએ. એ વધારે નહીં, 2 મિનિટ 5 મિનિટ પણ સૂર્યના તડકામાં બેસવું જોઈએ. કારણ કે સવારને 10 વાગ્યા સુધીનો જે સૂર્યનો તાપ હોય છે એમાં ઘણા બધા વિટામિન હોય છે, એનાથી ચામડી સરસ થાય છે. તમે જુઓ, જે લોકો ખેતરમાં મજૂરી કરે છે ને, તમે સંશોધન કરજો, હું કરું છું, કે જે લોકો ડાંગર રોપવાનું કામ કરે છે, ખેતરોમાં કામ કરે છે, એમને ક્યારે ચામડીનો રોગ નહીં થાય. તમે જોજો, એમની ચામડી એકદમ ચોખ્ખી હશે. કેમ? કારણ કે સૂર્યનો તાપ 1 કલાક 2 કલાક 3 કલાક એના શરીર ઉપર પડે છે. સૂર્યના તાપમાં ઉભા રહીને એ લોકો કામ કરતા હોય છે. એટલે જે લોકો મજૂરી કરે છે, કારીગર છે, એ લોકોને ક્યારે પણ ચામડીના રોગ તમને હશે નહીં. સતત ખુરશીમાં બેસી રહે, આવું બધું ખાય, એ લોકોને ચામડીના રોગ થાય છે. અને બીજી એક વસ્તુ કે ધાધર, ઘણા યુવાનોને ધાધર થાય, હોસ્ટેલમાં ભણતા હોય, કે હોસ્ટેલની અંદર આંબલીવાળું ને અટામણવાળું બધું ખાય, તો એનાથી એલર્જી થતી હોય છે. એકબીજા વિદ્યાર્થી મિત્રોની પણ એલર્જી થતી હોય છે. તો એક વસ્તુ ધ્યાન રાખજો, કોઈ પણ પ્રકારનો મલમ લગાવવાથી ધાધર મટતી નથી. આપણું અજ્ઞાન છે કે ફલાણો મલમ લગાવ્યું ધાધર મટી જાય. ક્યારે ન મટે. ધાધરને મટાડવી હોય તો લોહીની અંદર એના જે જંતુ છે એને મારવા પડે, અને એના માટે સ્પેશિયલ ડોક્ટર પાસે તમારે જવું પડે અને એની ગોળી લખી આપે. એ ગોળી અને ટ્યુબ બંને સાથે વાપરવી પડે તો જ ધાધર મટે. બાકી કંઈ કોઈ પાવડર લગાવવાથી કે એનાથી ધાધર ક્યારેય મટતી નથી. કારણ કે ઉપર રૂજ આવી જાય પણ અંદર પેલા જે જમ્સ છે એ પાછા હુમલો કરે. એટલે જે ચામડીના રોગો છે એ લોકોએ આ બધી વસ્તુ ન ખાવી. હવે શું ખાવું? મેડિકલ તરફ જઈએ તો મેડિકલ કહે છે કે સી ને ડી એ વિટામિન જે છે, ખાટા ફળ ખાવા જોઈએ. સવારે ઉઠી ગરમ પાણીની અંદર થોડી ચણાભાર હળદર અને ચણાભાર તજનો પાવડર અને ચણાભાર એ લીંબુનો રસ, આ ત્રણે મિક્સ કરી અને 1 ગ્લાસ ગરમ પાણી સાથે સવારે પીવાથી આપણી ચામડી એકદમ ચોખ્ખી થઈ જાય છે. બને તો ખાટા જ્યુસ પીવા જોઈએ દ્રાક્ષ વગેરેના, તો એનાથી મોસંબી છે, વારે તહેવારે ચણાનો લોટ છે, ગાયનું દૂધ છે, એનાથી સ્નાન કરવું જોઈએ. આજના સાબુ પણ એવા આવે છે કે આજના સાબુથી પણ ચામડીની એલર્જી થતી હોય છે. તો મિત્રો, મેં નક્કી કર્યું છે જ્ઞાન ભક્તિની અંદર માત્ર ધર્મ નહીં, ધાર્મિક તો આપણે લઈએ છીએ, કે ચામડી માટે સૂર્યની ઉપાસના કરો એ જ્યોતિષનો ઉપાય થયો ધર્મનો, સૂર્યનું સ્તોત્ર કરો, ગાયત્રી મંત્ર કરો, ગાયત્રી ચાલીસા કરો, આદિત્ય હૃદયમ કરો, નિત્ય નિયમ પ્રમાણે કરો, સૂર્યને જળ અર્પણ કરો, રવિવારનો ઉપવાસ કરો, પણ સાથે સાથે બીજી કઈ કેર લેવી તો આ વસ્તુની કેર લેવી. ઘણા બહુરી બાતા હોય છે ને ભાઈ, ચામડીનું દર્દ એવું છે કે રાત્રે ઊંઘ પણ ના આવે. તમે ખણો એટલે ખણ્યા પછી તમને બળતરા થાય એટલે રાત્રે ઊંઘ આવે નહીં. અને જેને સોયરાસિસ થયો હોય એની તો દશા બહુ ખરાબ હોય છે, આખા શરીરે ખણ આવે. તમે ક્યાં ખણો બોલો, આખા શરીરે ખણ આવતી હોય તો એ માણસને ઊંઘ કેવી રીતે આવે? તો મારો તો પ્રયત્ન એ છે, સર્વે ભવંતુ સુખીન, બ્રાહ્મણ તરીકે લોકોને કંઈક સારું આપીએ, લોકો સુખી થાય, આપણા ઉપાય થકી કોઈનું કલ્યાણ થાય, એના ઉપર જ ભગવાનના આશીર્વાદ હોય છે. બાકી તમે કોઈને ગેરમાર્ગે દોરો તો ગેરમાર્ગે દોરનારને ક્યારે પણ પરમાત્માના આશીર્વાદ પ્રાપ્ત થતા. અને એક એક દિવસ જે આપણો વિષય હોય છે, ચિંતનીય હોય, તમે જોજો, તમે એની ડાયરીમાં નોંધ રાખો, તમે તમારા બાળકોને પણ એ વસ્તુ બતાવો, એના ઉપર એપ્લાય કરો,
તમારા પોતાના ઉપર એપ્લાય કરો. તમારા ઘરનું જે ખાનપાન છે, ભલે ઘી ન ખવાય તો વાંધો નહીં, પણ ડાલડા ઘી ખાશો નહીં. ગાયનું ઘી ભલે એક ચમચી ખાઓ, ગાયનું ઘી, ગાયનું દૂધ એનો ઉપયોગ કરો. ફળ લાવો, જાત જાતના ફળ ઘરમાં લાવીને રાખો. બાળકોને ગાજર છે, મૂળા છે, કાકડી છે, આવી વસ્તુ તમે ખાવા માટે આપો. બાકી ચોકલેટો લાવીને આપવાનો કોઈ અર્થ નથી. મોટી મોટી ચોકલેટો લાવશો એ તો નુકસાન કરશે. એના કરતાં ફળ ખાવાની આદત, ચણા આપો, ગોળ આપો, સિંગ આપો, મગફળી આપો. આપણા ઘણા બધા દોષ છે, એટલે જેને પણ ચામડીનો વ્યાધિ હોય એ લોકોએ સૂર્યની ઉપાસના કરવી, સૂર્યનું યંત્ર ધારણ કરવું, સૂર્યનો નંગ ધારણ કરવો, અને સૂર્યમંડળને રોજ જળ અર્પણ કરવું, બાર નમસ્કાર કરવા. જરૂર આમાં લાભ થશે, થશે અને થશે. આવતીકાલનો વિષય પણ આવો જ છે, તમારા પરિવાર સાથે જોડાયેલો વિષય છે, અને એકાદ વ્યક્તિની સાથે જોડાયેલો જ હશે. એટલે આવતીકાલનો વિષય પણ જોવાનું ચૂકશો નહીં. અને મારી પેલી દક્ષિણા તો આપો ફોનની, મારા માટે બે ચાર ફોન તો કરો તમારા સગાવાલાને, કે ભાઈ આ જ્ઞાન ભક્તિ જુઓ, શાસ્ત્રીજી મહેનત કરીને બહુ સુંદર વાત કહેતા હોય છે, એનાથી મોટી દક્ષિણા કોઈ નથી. બે ચાર સગા મિત્રોને કહો, વિદેશમાં રહેતા હોય તો એને પણ કહો કે ભાઈ તમે જ્ઞાન ભક્તિ જુઓ, બહુ સારો અને જાણવાલાયક કાર્યક્રમ આવતો હોય છે. તો આગળ પણ મળીશું. ત્યાં સુધી સૌ દર્શક મિત્રોને જય દ્વારિકાધીશ, જય કાળિયા ઠાકર, જય રણછોડ, જય ચામુંડા, જય માતાજી. સર્વ સંપ્રદાયોને, સર્વ ધર્મોને પ્રણામ. દર્શક મિત્રો, જ્ઞાન ભક્તિની યાત્રામાં હાલ બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું આ જ સમયે, નવા મંદિર સાથે, નવા વિષય વસ્તુ સાથે. ત્યાં સુધી મને આપશો રજા, નમસ્કાર. हिरण्यवर्णाम् हरिणीम् सुवर्णरजतस्रजाम् चन्द्राम् हिरण्मयीम् लक्ष्मीम् जातवेदो महावह ताम् महावह जातवेदो लक्ष्मीमनपगामिनी.